ભારત માતા કી જય, વંદે માતરમ। હું એક્સ આર્મી રાણા દશરથ છી। અત્યારે સિંદૂર ઓપરેશન ચાલી રહ્યું છે અને અત્યારે સર્જિકલ સ્ટ્રાઇક અને ચાલુ છે। એના માટે દેશને ગમે ત્યારે એક્સ આર્મીની જરૂર પડશે તો અમે બોર્ડર ઉપર જવા માટે તૈયાર છીએ। વંદે માતરમ, ભારત માતા કી જય। જય હિન્દ, વંદે માતરમ। અત્યારે આપણા ભારત દેશમાં ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે ત્યારે આપણા સૈનિકો પાકિસ્તાનને મુંહ તોડ જવાબ માટે એની ટાઈમ હંમેશા તૈયાર રહે છે। આપણે દાખલો લઈ લઈએ 1962ની લડાઈ હો, 1971ની હો, 1999ની લડાઈ હો, એમને આપણા સૈનિકોએ મુંહ તોડ જવાબ આપ્યો છે અને અમે પણ અમારી જરૂરત પડે તો એની ટાઈમ એક્સ આર્મી મેન આપણા જિલ્લામાં 2500 જેવા છે, બધા જવા માટે તૈયાર છીએ। જય હિન્દ, વંદે માતરમ।